Hello, students. I am Niyati Kotecha, welcoming you all to the class of Business Environment. Today, we are going to continue one topic of unit number 4. Okay, that is public revenue, expenditure, and debt. Okay, so this topic is in your syllabus as સો આ જે કંઈ ટોપિક છે પબ્લિક રેવન્યુ એક્સપેન્ડિચર એન્ડ ડેપ્ટનું એ એઝ અ ટોપિક મેન્શન કરેલું છે તમારા સિલેબસમાં અને તમારી બુકમાં એઝ અ ચેપ્ટર કે હોલ યુનિટ આપેલું છે ઓકે સો વી હેવ કમ્પ્લીટેડ યુનિટ 5 પાંચ યુનિટ આપણે કમ્પ્લીટ કરેલા છે લાસ્ટ લેક્ચરમાં જ આપણે 5th યુનિટ સુધીનું કોર્સ કમ્પ્લીટ કરેલો છે ઓકે સો there is one topic left in unit number 4 that we have done fiscal policy objectives and tool, then we have learned public finance meaning, then objectives of public finance and all, then we have learned tools of fiscal policy, then we have learned also the meaning of public debt, public revenue and public expenditure, and then we have seen the various type of central budget, that means union budget. Okay, so એમાં તો બેઝિકલી આપણે પબ્લિક ડેપ્ટ પબ્લિક રેવન્યુ અને પબ્લિક એક્સપેન્ડિચરનો મિનિંગ સમજી ગયેલા હતા. હવે પબ્લિક ડેપ્ટ પબ્લિક રેવન્યુ અને પબ્લિક એક્સપેન્ડિચર ઇન ડિટેલ આપણે થોડું વધારે સમજી લઈએ સો ધેટ ઇન કેસ તમારા પેપરમાં આખો ક્વેશ્ચન પબ્લિક રેવન્યુ કે પબ્લિક એક્સપેન્ડિચરનું પૂછાય અલગથી તો તમે કન્ફ્યુઝ ન થાવ અને આખો ક્વેશ્ચન એલેબરેટ કરી શકો. ઓકે સો લેટ અસ સ્ટાર્ટ this part with public revenue. So in this part we are going to understand the entire meaning of public revenue, then we will go for what are the tax revenue and non-tax revenue. Okay, so basically there are two ways of public revenue. First one is tax revenue and non-tax revenue. Okay, so fiscal policy માં તો આપણે સમજી ગયેલા હતા. So what is the meaning of fiscal policy? Fiscal policy is the arrangement of government's revenue and expenditure. કે ગવર્મેન્ટ કઈ રીતે મેનેજ કરે છે તેના રેવન્યુ અને એક્સપેન્ડિચર, that is the policy regarding managing of government's revenue and expenditure, it is known as fiscal policy. Okay, so what is the meaning of public finance? Public finance means government's revenue and government's expenditure. ગવર્મેન્ટની જે કાંઈ ઇન્કમ છે અને ગવર્મેન્ટના જેટલા એક્સપેન્ડિચર છે that is known as public finance. So here we are going to start with the concept of public revenue. So what is the meaning of public revenue? Public revenue means ગવર્મેન્ટની જેટલી ઇન્કમ છે જેટલી રેવન્યુ છે એ કઈ રીતે જનરેટ થાય છે. સો there is basically by two ways. ફર્સ્ટ વન ઇઝ ટેક્સ રેવન્યુ કે જે કાંઈ ગવર્મેન્ટ ડાયરેક્ટ ટેક્સ અને ઇનડાયરેક્ટ ટેક્સથી જે કાંઈ રેવન્યુ કલેક્ટ કરે છે ફર્સ્ટ વન ઇઝ ધેટ, એન્ડ સેકન્ડ વન ઇઝ નોન ટેક્સ રેવન્યુ કે કાંઈ ફીઝ છે ચાર્જીસ છે એના ઉપરથી જે કાંઈ ગવર્મેન્ટને ઇન્કમ થાય છે that is known as non-tax revenue. Okay, so let us understand this entire topic in detail. The government requires revenue to perform its various functions for the welfare of society. Okay, so ગવર્મેન્ટને જે કાંઈ વેલફેર ઓફ સોસાયટી કે સોસાયટીના વેલફેર માટે એક્સપેન્ડિચર કરવા હોય તો એને ગવર્મેન્ટને કંઈક રિસોર્સ જોઈએ, ગવર્મેન્ટને કંઈક ઇન્કમ જોઈએ કે જ્યાંથી ગવર્મેન્ટ એ ઇન્કમનો યુઝ કરીને સોસાયટીના વેલફેર માટે સ્પેન્ડ કરી શકે. ઓકે, સો ધ ગવર્મેન્ટ રિક્વાયર્સ સમ રેવન્યુ ટુ પરફોર્મ ઇટ્સ વેરિયસ ફંક્શન્સ ફોર ધ વેલફેર ઓફ ધ સોસાયટી. ગવર્મેન્ટનો એક બહુ મોટો રોલ હોય છે કે ગવર્મેન્ટ અલગ અલગ સેક્ટરમાં સ્પેન્ડ કરે છે એ સેક્ટરના ઇમ્પ્રુવમેન્ટ માટે, કોઈ પણ એક સેક્ટરના ગ્રોથ માટે. ઓકે, સો ગવર્મેન્ટ અલગ અલગ જગ્યાએથી ઇન્કમ જનરેટ કરે છે બાય મેકિંગ અ ટેક્સ રેવન્યુ ઓર બાય ફ્રોમ નોન ટેક્સ રેવન્યુ. અને જે કાંઈ આ ટેક્સ રેવન્યુ અને નોન ટેક્સ રેવન્યુમાંથી જે કાંઈ ઇન્કમ જનરેટ થાય છે ગવર્મેન્ટને
તે ઇન્કમ અલ્ટિમેટલી ગવર્મેન્ટ સોસાયટીના વેલફેર માટે યુઝ કરે છે. The income of the government through all sources is called public income or we can say public revenue. So government ને જ્યાં ક્યાંયથી જે કાંઈ સોર્સથી ઇન્કમ જનરેટ થાય છે through tax revenue or we can say through non-tax revenue is used for public. So it is known as public income કે ગવર્મેન્ટને ટેક્સ રેવન્યુ અને નોન ટેક્સ રેવન્યુથી જે કાંઈ ઇન્કમ જનરેટ થાય છે ઇટ ઇઝ નોન એઝ પબ્લિક રેવન્યુ ઓર we can say public income. Dalton has divided public income in a broad and a narrow sense. In a narrow sense, it is called public revenue, and in a broad sense, it is called public receipts. Okay, so in public revenue includes income from taxes, prices of goods and services supplied by public enterprises, revenue from administrative activities such as fees, fines, gifts and grants. While public receipts include all the incomes of the government. So narrow sense માં જોવા જઈએ, narrow sense means particularly આપણે ગવર્મેન્ટની ઇન્કમ જોવા જઈએ તો બેઝિકલી ફ્રોમ ટેક્સ રેવન્યુ કે જે કાંઈ ડાયરેક્ટ ટેક્સ ઇનડાયરેક્ટ ટેક્સ આપણે અલગ અલગ ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ ટેક્સ આપણે યુનિટ 3માં સમજેલા કે ડાયરેક્ટ ટેક્સમાં ઇન્કમ ટેક્સ ધેન ઇનડાયરેક્ટ ટેક્સમાં ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સ જે કાંઈ હતા. સો એનાથી જે કાંઈ ગવર્મેન્ટને ઇન્કમ જનરેટ થાય છે તે પ્લસ નોન ટેક્સ રેવન્યુમાં ફીઝ ફાઇન્સ જે કાંઈ કલેક્ટ કરેલી હોય ગવર્મેન્ટે અલગ અલગ જગ્યાએથી, પછી ફાઇન કલેક્ટ કરેલા હોય ગવર્મેન્ટે, ધેન ગવર્મેન્ટે ક્યાંકથી ગિફ્ટ અને ગ્રાન્ટ્સ મળેલી હોય તો એ જે કાંઈ ઇન્કમ હોય તે. સો નેરો સેન્સમાં આવી નેરો સેન્સ મીન્સ પબ્લિક રેવન્યુ કે જ્યાં ક્યાંયથી જે કાંઈ પણ સોર્સથી ગવર્મેન્ટને ઇન્કમ જનરેટ થાય છે એ પર્ટિક્યુલર સોર્સિસને કહેવાય પબ્લિક રેવન્યુ કે અલગ અલગ જગ્યાએથી ગવર્મેન્ટને ઇન્કમ જનરેટ થાય છે કે ઇન પર્ટિક્યુલર કે કઈ જગ્યાએથી પર્ટિક્યુલરલી ગવર્મેન્ટને ઇન્કમ જનરેટ થાય છે that is known as public revenue. While public receipts means total, that means all income of the government. So government ને ઘણી બધી જગ્યાએથી બેઝિકલી ઇન્કમ જનરેટ થતી હોય. So it includes all incomes of the government. So public receipts is equal to public revenue plus income from all other sources such as public borrowing from the individuals and banks and income from public enterprises. So જે કાંઈ ટેક્સ અને નોન ટેક્સ રેવન્યુથી ઇન્કમ જનરેટ થાય છે that comes in public revenue, and પછી જ્યારે ક્યારેય પણ ઇન્કમ ફ્રોમ ઓલ અધર સોર્સિસ સચ એઝ પબ્લિક બોરોઈંગ કે જ્યારે ક્યારે પણ ગવર્મેન્ટે કોઈ સ્ટેટને લોન આપેલી હોય તો એનું એ લોનનું ઇન્ટરેસ્ટ આવે ગવર્મેન્ટને. સો ધેટ કમ્સ ઓલ ઇન પબ્લિક રિસીપ્ટ્સ. ઓકે, સો પબ્લિક રેવન્યુ ધેટ મીન્સ ટેક્સ એન્ડ નોન ટેક્સ રેવન્યુ પ્લસ બીજી બધી જે કાંઈ ઇન્ટરેસ્ટ આવે, ડિવિડન્ડ આવે ગવર્મેન્ટને અને અલગ અલગ જગ્યાથી બીજી કાંઈ જે ઇન્કમ થાય એને એડ કરીને જે કાંઈ ટોટલ થાય છે that is known as public receipts. So public receipts is the broad concept and public revenue is the narrow concept. Narrow means પર્ટિક્યુલર જગ્યાએથી ગવર્મેન્ટને ઇન્કમ જનરેટ થાય છે particularly from tax and particularly from non-tax revenues. Increase in the activities of the government is the cause of increase in the public expenditure and it requires increase in the volume of public revenue. જેમ જેમ ગવર્મેન્ટ કોઈ સોશિયલ વેલફેર માટે અથવા સોશિયલ કોઝ માટે વધારે સ્પેન્ડ કરે, ઓકે, ફોર એક્ઝામ્પલ ગવર્મેન્ટ ઇઝ સ્પેન્ડિંગ મોર એન્ડ મોર ફોર એગ્રીકલ્ચર. સો ગવર્મેન્ટને આવા એગ્રીકલ્ચરમાં સ્પેન્ડ કરવા માટે ઇન્કમનો સોર્સ પણ જોશે વધારે. જેમ જેમ વધારે ગવર્મેન્ટ સ્પેન્ડ કરશે એમ એમ ગવર્મેન્ટને વધારે રિક્વાયરમેન્ટ છે ગવર્મેન્ટની ઇન્કમની. સામે ઇન્કમ હશે તો જ ગવર્મેન્ટ સ્પેન્ડ કરી શકશે ઓબ્વિયસલી. ઓકે, જો ઇન્કમ નહીં હોય તો ગવર્મેન્ટને પર્ટિક્યુલરલી લોન લેવી પડશે, ડેપ્ટ લેવું પડશે. ઓકે, સો જેમ જેમ ગવર્મેન્ટની એક્ટિવિટીઝ વધશે, જેમ જેમ ગવર્મેન્ટના એક્સપેન્ડિચર્સ વધશે તેમ તેમ ગવર્મેન્ટને સામે ઇન્કમ પણ જરૂર પડશે, ઇન્કમના સોર્સિસની પણ જરૂર પડશે.
The methods of public revenue and its volume have significant impact on the production, distribution and employment. ઓકે, સો જેમ જેમ પબ્લિક રેવન્યુ કલેક્ટ કરશે બાય ટેક્સ રેવન્યુ ઓર નોન ટેક્સ રેવન્યુ. હવે ટેક્સ રેવન્યુ ટેક્સમાંથી જે કાંઈ ઇન્કમ કલેક્ટ થશે ગવર્મેન્ટને અને ઇટ્સ વોલ્યુમ કે જેટલો ટેક્સ લગાડશે, વેધર ઇટ ઇઝ ઇન્કમ ટેક્સ ઓર વી કેન સે ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સ. સો જે કાંઈ પ્રમાણમાં, જે કાંઈ સ્લેબ્સમાં ગવર્મેન્ટ, જે કાંઈ પર્સન્ટેજમાં, રેટ્સમાં જે કાંઈ ગવર્મેન્ટ ટેક્સ લગાડશે એની સીધી ઇમ્પેક્ટ શેના ઉપર આવશે? કોઈ પણ પ્રોડક્શન, ડિસ્ટ્રીબ્યુશન એન્ડ એમ્પ્લોયમેન્ટમાં. ઓકે, સો કોઈ પણ એક પ્રોડક્ટમાં ફોર એક્ઝામ્પલ ગવર્મેન્ટે ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સ લગાડેલું છે, સો એની સીધી ઇમ્પેક્ટ પ્રોડક્શનના કોસ્ટ ઉપર આવે, પ્લસ એ પ્રોડક્શનના ડિસ્ટ્રીબ્યુશન ઉપર આવે અને એમ્પ્લોયમેન્ટ મીન્સ કોઈ પણ એક આદમી, કોઈ પણ એક સિટીઝનની ઇન્કમ ઉપર જે કંઈ ગવર્મેન્ટ ઇન્કમ ટેક્સ લગાડે છે અને એ ઇન્કમ ઉપર જે કાંઈ પર્સને, કોઈ એક સિટીઝને ટેક્સ પે કરવો પડે છે, ધેટ ઇઝ ઇન્કમ ટેક્સ. સો આવા ટેક્સની અલગ અલગ ટાઈપ્સના ટેક્સની, ડાયરેક્ટ ટેક્સ અને ઇનડાયરેક્ટ ટેક્સના અલગ અલગ ઇમ્પેક્ટ કોના ઉપર આવે છે? સીધી ડાયરેક્ટ ઇમ્પેક્ટ આવે છે પ્રોડક્શન, ડિસ્ટ્રીબ્યુશન અને એમ્પ્લોયમેન્ટ ઉપર. In reality, the methods of public revenue, public debt and public expenditure are powerful instruments for bringing about socio-economic changes in the country. Of course, government જે કંઈ આવી ઇન્કમ જનરેટ કરે છે એ શેના માટે કરે છે? ઓફકોર્સ સોશિયલ વેલફેર માટે, સ્પેન્ડ કરવા માટે. ગવર્મેન્ટ તો પોતાના માટે તો કાંઈ ઇન્કમ જનરેટ નથી કરતી. ગવર્મેન્ટ જે કાંઈ ઇન્કમ જનરેટ કરે છે એ એકચ્યુઅલી ગવર્મેન્ટ આવા સોશિયલ વેલફેરના યુઝ માટે, સ્પેન્ડ કરવા માટે કલેક્ટ કરે છે. ઓકે, સો જે કંઈ આ ગવર્મેન્ટની રેવન્યુ છે, જે કંઈ આ ગવર્મેન્ટની ઇન્કમ છે અને સામે એ ઇન્કમનો યુઝ ગવર્મેન્ટ અલગ અલગ જગ્યાએ, અલગ અલગ સેક્ટરમાં સ્પેન્ડ કરે છે. એગ્રીકલ્ચર સેક્ટર, એજ્યુકેશન સેક્ટર, હેલ્થકેર સેક્ટર, આઈટી સેક્ટર, ઇન્ડસ્ટ્રીયલ સેક્ટર. સો જે કાંઈ અલગ અલગ સેક્ટરમાં ગવર્મેન્ટ સ્પેન્ડ કરે છે એની મોટી ઇમ્પેક્ટ આવે છે ઓવરઓલ ઇકોનોમી ઉપર. પ્રોફેસર શ્રીરસ classifies the public revenue in the two categories, tax revenue and non-tax revenue. So government ને જે કાંઈ રેવન્યુ જનરેટ થાય છે બેઝિકલી મેઇનલી ફ્રોમ ટુ sources. First one is tax revenue and second one is non-tax revenue. So according to this classification, the revenue of the government is classified into revenue account and capital account. Revenue account includes tax revenue and non-tax revenue, while capital account includes market borrowing, external assistance, recovery of loans, small savings and provident fund, etc. So ગવર્મેન્ટની જે કાંઈ બેઝિકલી ઇન્કમ છે એ ટુ પાર્ટમાં ડિવાઇડ થયેલી છે. ફર્સ્ટ વન ઇઝ રેવન્યુ અકાઉન્ટ એન્ડ સેકન્ડ વન ઇઝ કેપિટલ અકાઉન્ટ. સો રેવન્યુમાં તો આપણે જોવાના છીએ કે વોટ આર ધ tax revenue and non-tax revenue for the government, while capital accountમાં કઈ જાતની ઇન્કમ હશે? ફર્સ્ટ વન ઇઝ કે મેં કીધું એમ કે ગવર્મેન્ટે કોઈ સેન્ટ્રલ ગવર્મેન્ટે કોઈ સ્ટેટ ગવર્મેન્ટને લોન આપેલી હોય અને એ લોન ઉપરથી ઇન્ટરેસ્ટ જનરેટ થતું હોય, તો એ ઇન્ટરેસ્ટની જે કાંઈ ઇન્કમ છે, પછી ફીઝ છે, ફાઇન્સ છે, અલગ અલગ કલેક્ટ કરેલા હોય, પછી ગવર્મેન્ટની પોતાની સેવિંગ્સ હોય, ગવર્મેન્ટે પોતે ક્યાંક ઇન્વેસ્ટ કરેલા હોય તો એ ઇન્વેસ્ટ ઉપર જે કાંઈ રિટર્ન આવતું હોય એ, પ્લસ ગવર્મેન્ટની પ્રોવિડન્ટ ફંડ્સ હોય તો એના ઉપર જે કાંઈ રિટર્ન આવતું હોય એ. સો ધેટ કમ્સ ઇન કેપિટલ અકાઉન્ટ. સો હિયર વી આર ફોકસિંગ મોર ઓન રેવન્યુ અકાઉન્ટ એન્ડ we are going to understand tax revenues and non-tax revenue of government. So tax revenue of the central government. So central government ને ટેક્સમાંથી કઈ રીતે ઇન્કમ જનરેટ થાય છે? In India, the budget of the central government is divided into revenue account and capital account. The total receipt in the revenue account consists of tax revenue and non-tax revenue such as fines, fees, interest and dividend. સો જે કાંઈ સેન્ટ્રલ ગવર્મેન્ટને મેઇન ઇન્કમ રેવન્યુ અકાઉન્ટમાં ઇન્કમ જનરેટ થાય છે, દેટ ઇઝ બાય વે ઓફ ટુ મીન્સ. ફર્સ્ટ વન ઇઝ ટેક્સ રેવન્યુ
and second one is non-tax revenue. So let us understand what is the tax revenue, કે ગવર્મેન્ટ કયા કયા એવા ટેક્સ સિસ્ટમ કયા ટેક્સથી ગવર્મેન્ટ રેવન્યુ જનરેટ કરે છે. લેટ અસ અન્ડરસ્ટેન્ડ ધેટ. સો ઇન અવર યુનિટ નંબર 3 આપણે અલગ અલગ ટેક્સ રિફર કરેલા હતા. ડાયરેક્ટ ટેક્સીસ એન્ડ ઇનડાયરેક્ટ ટેક્સીસ, કે સેન્ટ્રલ ગવર્મેન્ટનો મેઇન સોર્સ ઇન્કમનો કયો છે, કે ગવર્મેન્ટ કેન જનરેટ ઇન્કમ ફ્રોમ ડાયરેક્ટ ટેક્સીસ એન્ડ ઇનડાયરેક્ટ ટેક્સીસ. સો આપણે અલગ અલગ જાતના ડાયરેક્ટ ટેક્સીસ સમજેલા હતા. એમાં ઇન્કમ ટેક્સ, કોર્પોરેશન ટેક્સ, એક્સપેન્ડિચર ટેક્સ, ધેન ડેટ ડ્યુટીઝ, ગિફ્ટ ટેક્સ, વેલ્થ ટેક્સ એન્ડ કેપિટલ ગેઇન્સ ટેક્સ. અને ઇનડાયરેક્ટ ટેક્સ આપણે અલગ અલગ સમજેલા હતા. એમાં કસ્ટમ ડ્યુટીઝ, એક્સાઇઝ ડ્યુટીઝ, ટેક્સીસ ઓન એગ્રીકલ્ચર, વેલ્થ એન્ડ સર્વિસ ટેક્સ. સો આ બધા આપણે ડાયરેક્ટ ટેક્સીસ અને ઇનડાયરેક્ટ ટેક્સીસ આપણે ડિટેલમાં સમજેલા છે. સો આ બધી જે કાંઈ ટેક્સથી રેવન્યુ થાય છે અલ્ટિમેટલી ગવર્મેન્ટને ઇનડાયરેક્ટ ટેક્સ અને ડાયરેક્ટ ટેક્સ અને ઇનડાયરેક્ટ ટેક્સમાંથી જે કાંઈ ગવર્મેન્ટને ઇન્કમ થાય છે દેટ ઇઝ અલ્ટિમેટલી ધ મેઇન સોર્સ ઓફ પબ્લિક રેવન્યુ, કે ગવર્મેન્ટને મેઇન ઇન્કમ ડાયરેક્ટ ટેક્સ અને ઇનડાયરેક્ટ ટેક્સમાંથી જનરેટ થાય છે. સો આપણે આવા ડાયરેક્ટ ટેક્સ અને ઇનડાયરેક્ટ ટેક્સ ડિટેલમાં શીખી ગયેલા છે. સો ફોર ધેટ refer unit number 3 part 5 lecture to understand each and every direct taxes and each and every indirect taxes. સો આ બધા ટેક્સ છે આપણે ડિટેલમાં સમજી ગયેલા છીએ ઓલરેડી. સો જ્યારે પણ ક્વેશ્ચન પૂછાય કે એક્સપ્લેન ધ ટેક્સ રેવન્યુ ફોર ધ સેન્ટ્રલ ગવર્મેન્ટ, કે ગવર્મેન્ટમાં પબ્લિક રેવન્યુ, એક્સપ્લેન ધ પબ્લિક રેવન્યુ ધેટ આર જનરેટિંગ ફ્રોમ ટેક્સ રેવન્યુ, કે ગવર્મેન્ટની જે કાંઈ ટેક્સમાંથી રેવન્યુ જનરેટ થાય છે એક્સપ્લેન કરો. સો યુ હેવ ટુ રાઇટ ઇન ડિટેલ ડાયરેક્ટ ટેક્સીસ એન્ડ ઇનડાયરેક્ટ ટેક્સીસ. ઓકે, સો ઇનડાયરેક્ટ ટેક્સીસમાં આઈ થિંક આપણે જીએસટી નથી સમજેલું, બિકોઝ this particular topic is not in your book. So I will elaborate entire topic of goods and service tax so that you can write it on indirect taxes. So GST is the part of indirect taxes. So આપણે various types of direct taxes and indirect taxes આપણે already સમજી ગયેલા છીએ. So for that you have to refer unit number 3 part 5 lecture of that. So goods and services tax is an indirect tax, કે goods and services tax is indirect tax, કે indirectly આપણે ગવર્મેન્ટ ઇનડાયરેક્ટલી ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સ કલેક્ટ કરે છે. સો જે કાંઈ આપણે ડાયરેક્ટ ટેક્સ અને ઇનડાયરેક્ટ ટેક્સનો મિનિંગ પણ યુનિટ નંબર 3માં સમજી ગયેલા છીએ. સો દેટ યુ હેવ ટુ રિફર યુનિટ નંબર 3 ફર્સ્ટ. So indirect tax used in India for the supply of goods and services. It is a comprehensive multi-stage destination-based tax. Comprehensive because it subsumed almost all indirect taxes. પહેલા અલગ અલગ indirect taxes available હતા. Custom duties, excise duties, taxes on agriculture, wealth and service tax. It is now combined to GST. So now there is only one indirect tax applicable in India as goods and services tax. All other indirect taxes merged and summed with GST. So હવે government one and only comprehensive means it includes all types of other indirect taxes also. So there is one comprehensive multi-stage tax is levied by government is goods and services tax. This tax has been introduced with effect from July 1, 2017. To avoid double taxation and tax cascading and to have a simple and progressive tax system for goods as well as service, the Government of India introduced a combined national level goods and service tax. So, એક જ tax, one tax for all is GST. That means GST includes all other indirect taxes also. So to avoid double taxation, કે
કે આપણે કોઈ ડબલ ટેક્સને અવોઇડ કરવા માટે ગવર્મેન્ટે વન એન્ડ ઓનલી જીએસટી અપ્લાય કરેલો, જેમાં બધા ઇનડાયરેક્ટ ટેક્સીસ આવી જાય. સો કોઈ પણ પ્રોડ્યુસરે કે કોઈ પણ સપ્લાયરે કે કોઈ પણ કસ્ટમરે કોઈ પણ ડબલ ટેક્સ ભરવા ના પડે એના માટે ગવર્મેન્ટે વન એન્ડ ઓનલી જીએસટી દેટ ઇન્ક્લુડ્સ ઓલ ટાઈપ્સ ઓફ અધર ટેક્સીસ તે અપ્લાય કરેલું. સો દેટ અ સિમ્પલ સ્ટ્રક્ચર ઓફ ટેક્સ. This is similar in the concept to state value added tax for goods. જ્યારે જીએસટી ન હતો ત્યારે ગુડ્સ ઉપર વેલ્યુ એડેડ ટેક્સ લાગતો હતો. સો વેલ્યુ એડેડ ટેક્સને રિપ્લેસ કર્યું જીએસટી સાથે, કે પહેલાં ગુડ્સ ઉપર જે કંઈ ટેક્સ લાગતો એ વેલ્યુ એડેડ ટેક્સ લાગતો, હવે ગુડ્સ ઉપર જે કંઈ ટેક્સ લાગે છે એ જીએસટી લાગે છે. દેટ ઇઝ નોન એઝ ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સ. It provides for the input tax credit at every stage for the tax already paid till the previous transaction. કે જે કંઈ આપણે એક એક્ઝામ્પલ લીધેલું હતું કે શુગર મેન્યુફેક્ચરરનું એક્ઝામ્પલ લીધેલું આપણે યુનિટ નંબર 3માં, જ્યારે આપણે ઇનડાયરેક્ટ ટેક્સ સમજેલું હતું ત્યારે શુગર મેન્યુફેક્ચર હેવ ટુ પે ધ ટેક્સ ઓન શુગર. ધેન શુગર મેન્યુફેક્ચરર આ ટેક્સ પ્રાઇસ સાથે એડ કરીને જે હોલસેલરને શુગર વેચે છે એની સાથે એ એડ કરી દે છે. દેટ મીન્સ પ્રાઇસ પ્લસ ટેક્સ દેટ હેવ ટુ પે ફોર શુગર. દેટ મીન્સ જે કાંઈ હવે હોલસેલર લે છે શુગર મેન્યુફેક્ચરર પાસેથી એ કઈ પ્રાઇસ પે કરશે? પ્રાઇસ પ્લસ ટેક્સ. પછી હોલસેલર રિટેલરને શુગર વેચે છે, તો રિટેલર જે કાંઈ પ્રાઇસ ઉપર શુગર ખરીદશે હોલસેલર પાસેથી એ પ્રાઇસ પ્લસ ટેક્સ ખરીદશે. અને ફાઇનલી કસ્ટમર જ્યારે આ રિટેલર પાસેથી જે કાંઈ શુગર પરચેસ કરશે તો એ કઈ પ્રાઇસ પે કરશે? પ્રાઇસ પ્લસ ઇન્ક્લુઝિવ ઓફ ઓલ ટેક્સીસ. સો આવા અલગ અલગ સ્ટેજ ઉપર જે કાંઈ ટેક્સ લાગે છે દેટ ઇઝ નોન એઝ મલ્ટી સ્ટેજ. દેટ ઇઝ જે કંઈ આવા અલગ અલગ સ્ટેજ ઉપર ટેક્સ લાગેલા હતા અને સિમ્પલ કરવા માટે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ એક જ ટેક્સનું ઇન્વેન્શન કરેલું, દેટ ઇઝ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ. સેવરલ સ્ટેટ એન્ડ સેન્ટ્રલ લેવલ ઇનડાયરેક્ટ ટેક્સીસ ઓન ગુડ્સ એન્ડ સર્વિસીસ હેવ બીન સબસમ્ડ ઇન ધ જીએસટી. કે અલગ અલગ સેન્ટ્રલ અને સ્ટેટ ગવર્મેન્ટના અલગ અલગ જે ઇનડાયરેક્ટ ટેક્સીસ એપ્લિકેબલ હતા ગુડ્સ એન્ડ સર્વિસીસ ઉપર, એ હવે ભેગા થઈને એક જ ટેક્સમાં ફેરવાઈ ગયા, દેટ ઇઝ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ. સો દેર ઇઝ સેન્ટ્રલ જીએસટી એન્ડ સ્ટેટ જીએસટી. સેન્ટ્રલ ટેક્સીસ આર કસ્ટમ ડ્યુટીઝ. કસ્ટમ મીન્સ જે કાંઈ એક્સપોર્ટ અને એક્સપોર્ટ કરવાના હોય એ ગુડ્સ, અને ઇમ્પોર્ટેડ જે કાંઈ ગુડ્સ હોય એ ગુડ્સ. ધેન એક્સાઇઝ ડ્યુટીઝ એન્ડ સર્વિસ ટેક્સ. સો સેન્ટ્રલ ટેક્સીસ જે કાંઈ એક્સપોર્ટેડ ઇમ્પોર્ટેડ ગુડ્સ ઉપર હોય. ધેન એક્સાઇઝ ડ્યુટીઝ. એક્સાઇઝ ડ્યુટીઝ મીન્સ ઇન્ટ્રાસ્ટેટ ટ્રાન્સફર, કે અલગ અલગ સ્ટેટમાંથી જે કંઈ ગુડ્સ ટ્રાન્સફર થાય છે તેના ઉપર. અને સર્વિસ ટેક્સ આર ઇન્ક્લુડેડ ઇન સેન્ટ્રલ ટેક્સ એન્ડ સ્ટેટ ટેક્સ આર વેલ્યુ એડેડ ટેક્સ, એન્ટ્રી ટેક્સ એન્ડ સ્ટેટ એક્સાઇઝ ડ્યુટીઝ. સો આ બધા ટેક્સને કમ્બાઇન કરીને ગવર્મેન્ટે એક સેન્ટ્રલ જીએસટી અને સ્ટેટ જીએસટીનું સિમ્પલ સ્ટ્રક્ચર બનાવેલું છે. ઓકે, સો દેટ ઇઝ નોન એઝ ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સ. કે પહેલાં અલગ અલગ ઇનડાયરેક્ટ ટેક્સીસ ભરવા પડતા હતા, કે કસ્ટમ ડ્યુટીઝ, એક્સાઇઝ ડ્યુટીઝ, ટેક્સ ઓન એગ્રીકલ્ચર, ધેન સર્વિસ ટેક્સ. દેટ ઓલ નાવ કમ્બાઇન્ડ એન્ડ there is one tax applicable is goods and service tax from July 1, 2017. Okay, so જ્યારે પણ ક્વેશ્ચન પૂછાય એલોબરેટ પબ્લિક રેવન્યુઝ, કે અલગ અલગ પબ્લિક રેવન્યુને એલોબરેટ કરો. સો ફર્સ્ટ વન ઇઝ ટેક્સ રેવન્યુ એન્ડ સેકન્ડ વન ઇઝ નોન ટેક્સ રેવન્યુ. સો in tax revenue you have to write direct taxes and indirect taxes. In direct taxes you have to elaborate all types of direct taxes that are available in unit number 3 part 5, and the types of indirect taxes that all are elaborated in unit number 3 part number 5, and you have to add one more type, that is goods and services tax, that I have elaborated just. Okay, so let us understand non-tax revenue for the central government.
First one is the revenue from the fiscal services includes the revenue from currency, coinage, mint, and other fiscal services such as receipts from the penalties realized by the enforcement directorate from the various firms, parties, etc. for the violation of Foreign Exchange Regulation Act and Income Tax Act, etc. and the receipt from the forfeiture of પ્રોપર્ટી. જ્યારે કોઈ પણ ગવર્મેન્ટ ફાઇન્સ અને પેનલ્ટીઝ લગાડે, ફોર એક્ઝામ્પલ કોઈ વ્યક્તિએ ઇન્કમ ટેક્સ ભરેલો નથી તો એના પર જે કાંઈ ફાઇન લાગે, એના ઉપર જે કાંઈ પેનલ્ટી લાગે કે ડ્યુટીઝ લાગે અથવા ટેક્સ લાગે અથવા કે જે કાંઈ પેનલ્ટી અને ચાર્જ લાગે, ધેટ ઇઝ નોન એઝ નોન ટેક્સ રેવન્યુ. કે આ જે કંઈ ચાર્જ હોય તે અલગ અલગ કંપની પાસેથી, કે કોઈ કંપનીએ કોર્પોરેશન ટેક્સ ભરેલો નથી અને એના ઉપર જે કંઈ પેનલ્ટીનો ચાર્જ લાગેલો છે તે, પછી કોઈ પર્સને ઇન્કમ ટેક્સ ભરેલો નથી અથવા ડ્યુ છે તો એના જે કાંઈ ડ્યુ ચાર્જીસ હોય એ ચાર્જીસ જે કાંઈ એનાથી ઇન્કમ થાય છે, ધેટ કમ્સ ઇન નોન ટેક્સ રેવન્યુ. Then second one is receipts from the interest includes interest income on the loans advanced to first one is state and union territories governments, then capital invested in railways, post and telegraph and others. કે ગવર્મેન્ટે અલગ અલગ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય અને અલગ અલગ જગ્યાએ લોન પ્રોવાઈડ કરેલી હોય. સ્પેશિયલી સેન્ટ્રલ ગવર્મેન્ટે કોઈ સ્ટેટ ગવર્મેન્ટને અથવા યુનિયન ટેરિટરીને લોન આપેલી હોય, એનું ઇન્ટરેસ્ટ જે કાંઈ આવતું હોય એ, પ્લસ ગવર્મેન્ટે રેલવેમાં ઇન્વેસ્ટ કરેલું છે તો જે કાંઈ રેલવેની ઇન્કમ થાય એ અલ્ટિમેટલી સેન્ટ્રલ ગવર્મેન્ટની ઇન્કમ હોય, તો રેલવેમાંથી જે કાંઈ ઇન્કમ થાય તે. ધેન ગવર્મેન્ટના હાથમાં હજી પોસ્ટ એન્ડ ટેલિગ્રાફ છે તો જે કાંઈ પોસ્ટ અને ટેલિગ્રાફમાંથી ઇન્કમ થાય, જે કાંઈ રેવન્યુ જનરેટ થાય તે, અને બીજી અલગ અલગ જગ્યાએ ગવર્મેન્ટે ઇન્વેસ્ટ કરેલું હોય ને ત્યાંથી ઇન્કમ જનરેટ થતી હોય, એ બધી ઇન્કમ ધેટ કમ્સ ઇન નોન ટેક્સ રેવન્યુ. કે સિમ્પલ છે કે જ્યાં ગવર્મેન્ટ ટેક્સ કલેક્ટ કરતી નથી અને જ્યાં અલગ અલગ ફીઝ, ચાર્જ ને અલગ અલગ જગ્યાએથી રેવન્યુ જનરેટ થાય છે, ધેટ ઓલ કમ્સ ઇન નોન ટેક્સ રેવન્યુ. Third one is dividends and profit includes dividends and profits income from the railways, post and telegraph, RBI and other such LIC, GIC, nationalized banks, joint stock companies, cooperative societies and corporations, etc. So હજી ગવર્મેન્ટની કંપનીઝ અવેલેબલ છે. ફોર એક્ઝામ્પલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન, જનરલ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન, અધર નેશનલાઇઝ બેંક્સ, ધેન જોઈન્ટ સ્ટોક કંપનીઝ જેમાં ગવર્મેન્ટનો હિસ્સો પણ હોય. સો અને આરબીઆઈ ઇઝ ઓલ ઇન હેન્ડ્સ ઓફ સેન્ટ્રલ ગવર્મેન્ટ્સ. ધેન રેલવેઝ, પોસ્ટ એન્ડ ટેલિગ્રાફ્સ. સો અલગ અલગ જગ્યાએથી જ્યાં કંઈ ડિવિડન્ડ આવે કે પ્રોફિટનો શેર આવે તો દેટ ઓલ કમ્સ ઇન નોન ટેક્સ ઇન્કમ. કે ગવર્મેન્ટને જે કાંઈ ડિવિડન્ડની પ્રોફિટ, અલગ અલગ જગ્યાએથી પ્રોફિટ આવે, કે ગવર્મેન્ટનું હિસ્સેદારી છે, એલઆઈસી છે, જીઆઈસી છે, એમાં જે કંઈ ગવર્મેન્ટનો હજી શેર છે, ગવર્મેન્ટના રાઇટ્સ છે, એમાંથી જે કંઈ પ્રોફિટ જનરેટ થતો હોય, ડિવિડન્ડ આવતું હોય ગવર્મેન્ટને, સો દેટ ઓલ ઇન્કમ કમ્સ ઇન નોન ટેક્સ રેવન્યુ ફોર ધ ગવર્મેન્ટ. Then fourth one is the revenue from general services includes receipts from public service commission, policies, then supplies and disposals, public works, administrative services, etc. So ગવર્મેન્ટની અલગ અલગ જનરલ ઇન્કમ થતી હોય, કે પબ્લિક સર્વિસ કમિશન કે જે કાંઈ પોલીસ ડિપાર્ટમેન્ટ છે તો એના જે કાંઈ ફાઇન, ડ્યુઝ, પેનલ્ટીઝ, બધું જે કાંઈ પોલીસ સર્વિસ કમિશન જે કાંઈ કલેક્ટ કરતી હોય એ. ધેન સપ્લાઈઝ એન્ડ ડિસ્પોઝલ, ધેન પબ્લિક વર્ક્સ, અલગ અલગ ગવર્મેન્ટના વર્ક ચાલતા હોય તેમાં ફાઇન્સ અલગ અલગ હોય, પેનલ્ટી કોઈ ભરેલી હોય, તો એમાંથી જે કાંઈ જનરલ ઇન્કમ થાય છે દેટ ઓલ કમ્સ ઇન નોન ટેક્સ રેવન્યુ. Fifth one is the revenue from the social and community services include income from education, art and culture, ગવર્મેન્ટની સ્કૂલ્સ છે એમાંથી. ધેન મેડિકલ એન્ડ પબ્લિક હેલ્થ, ગવર્મેન્ટના જે કાંઈ હોસ્પિટલ્સ છે એ. ધેન પછી ગવર્મેન્ટના અલગ અલગ મેડિકલ સ્ટોર્સ પણ છે, ઓકે, પ્રધાનમંત્રી સ્ટોર્સ. સો મેડિકલ સ્ટોર્સમાંથી જે કાંઈ
ઇન્કમ જનરેટ થતી હોય તે. ધેન ફેમિલી વેલફેર, સેનિટાઇઝેશન એન્ડ વોટર સપ્લાય, હાઉસિંગ, ગવર્મેન્ટના જે કંઈ આ હાઉસિંગ એન્ડ અર્બન ડેવલપમેન્ટના જે કંઈ ક્વાર્ટર્સ છે એમાંથી. ધેન અર્બન ડેવલપમેન્ટ, ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગ, સોશિયલ સિક્યોરિટી એન્ડ વેલફેર. સો આ અલગ અલગ જગ્યાના જે કંઈ અલગ અલગ ચાર્જીસ હોય જે લોકોને સિટીઝન્સને પે કરવાના હોય, તો એ ચાર્જીસમાંથી જે કાંઈ ઇન્કમ થતી હોય, જે કાંઈ જનરલ ઇન્કમ થતી હોય, that all comes in non-tax revenue. Then revenue from the economic services include receipts from agriculture and allied services, જે કાંઈ અલગ અલગ એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સ ઉપર જે કાંઈ ચાર્જીસ લાગતા હોય એ. ધેન ઇરિગેશન એન્ડ ફ્લડ કંટ્રોલ, એનર્જી, જે કાંઈ પાવર સપ્લાય જે કોઈ ગવર્મેન્ટના હાથમાં હોય તો ઇલેક્ટ્રિસિટી બિલના જે કાંઈ ચાર્જીસ હોય એ. ધેન ઇન્ડસ્ટ્રી એન્ડ મિનરલ્સ, ટ્રાન્સપોર્ટ, કોમ્યુનિકેશન, સાયન્સ એન્ડ ટેકનોલોજી એન્ડ એન્વાયરમેન્ટ. સો અલગ અલગ જગ્યાના અલગ અલગ ચાર્જીસ ઉપરથી ગવર્મેન્ટને જે કાંઈ ઇન્કમ થતી હોય, રેવન્યુ જનરેટ થતી હોય તે. Then seventh one is grants in aid and other contribution and international organization received from friendly countries in the form of cash grants and commodity grants. કે કોઈ પણ ફ્રેન્ડલી નેશન હોય એને આપણે ઇન્ડિયાને હેલ્પ કરેલી હોય કોઈ પણ જગ્યાએ એઝ અ ગિફ્ટ. કોમોડિટી ગ્રાન્ટ્સ મીન્સ એઝ અ ગિફ્ટ કાંઈ વસ્તુ આપેલી હોય કે કાંઈ નવી ટેકનોલોજી એઝ અ ગિફ્ટ આપેલી હોય આપણને. ધેન કાંઈ કેશ ગ્રાન્ટ આપેલી હોય ઇન્ડિયન ગવર્મેન્ટને કે એઝ અ ફ્રેન્ડલી નેશન એઝ અ ગિફ્ટ પ્રોવાઈડ કરે છે કોઈ અલગ ફોરેનની કન્ટ્રી. સો એના પરથી જે કાંઈ ગ્રાન્ટ્સ આવેલી હોય, ગિફ્ટ્સ આવેલી હોય, દેટ ઓલ કમ્સ ઇન નોન ટેક્સ રેવન્યુ. સો આવી અલગ અલગ જગ્યાએથી ગવર્મેન્ટને વિધાઉટ ટેક્સ કે ટેક્સ સિવાયની જે કાંઈ ઇન્કમ જનરેટ થાય છે, ધીસ આર 7 વેઝ કે અલગ અલગ 7 જગ્યાએથી ગવર્મેન્ટને અલગ અલગ જનરલ ઇન્કમ જનરેટ થતી હોય. એમાં ફીઝ આવી જાય, ગ્રાન્ટ્સ આવી જાય, અલગ અલગ ચાર્જીસ આવી જાય, પેનલ્ટીઝ આવી જાય. સો આવી બધી જે કંઈ અલગ અલગ ઇન્કમ જનરેટ થતી હોય, દેટ ઓલ કમ્સ ઇન નોન ટેક્સ રેવન્યુ. ઓકે, સો હવે જ્યારે પણ ક્વેશ્ચન પૂછાય, એક્સપ્લેઇન ધ concept of public revenue, then you have to write it with 2 parts. First one is tax revenue. તેમાં અલગ અલગ ટાઈપના ડાયરેક્ટ ટેક્સીસ અને ઇનડાયરેક્ટ ટેક્સીસ એલોબરેટ કરવાના. ડાયરેક્ટ ટેક્સીસમાં આપણે યુનિટ નંબર 3 સમજી ગયેલા છીએ, અલગ અલગ ડાયરેક્ટ ટેક્સીસ ઇન ડિટેલ. સો એ જ લખવાના છે. ધેન નોન ટેક્સ રેવન્યુ જે હમણાં મેં એલોબરેટ કરેલા. સો ધીસ ઇઝ ધ એન્ટાયર concept of public revenue. So in our next lecture we are going to continue with public expenditure. So in next lecture we are going to understand public expenditure in detail. Okay, so this topic is end up over here. I would like to end up this session with motivation, that is preparation for tomorrow is hard work today. कल की तैयारी आज का कठोर परिश्रम है. So keep doing hard work for your exams. Okay, thank you so much students. Have a nice day.